સ્પ્રાઉટેડ ફળગાવેલા મગની ફૂલ વેજીટેબલ વાળી ભેળ. શું કોમ્બિનેશન છે, મલ્ટી કલર ફૂડ બની ગયું. યુ મી એન્ડ રસોઈ ચેનલમાં વેલકમ. આજે આપણે બનાવીશું બહુ હેલ્ધી આઈટમ, જેને તમે ડાયટ રેસીપી પણ કહી શકો, ચટપટું ચાટ પણ કહી શકો, અને નાના મોટા સૌની પસંદ, તંદુરસ્ત વ્યક્તિ પણ ખાઈ શકે અને બીમાર વ્યક્તિ પણ નિસંકોચપણે ખાઈ શકે એવી સ્પ્રાઉટેડ મગની ભેળ બનાવશું, જેને ફણગાવેલા મગની ભેળ કહી શકાય, ચાટ પણ કહી શકાય. તમને ખબર છે, બહુ હેલ્ધી મગ છે. મગ ફૂલ ઓફ પ્રોટીન, ફાઈબર, કાર્બોહાઈડ્રેટ્સ અને એનો ગ્લાયસેમિક ઇન્ડેક્સ લો, એટલે સુગરવાળા પણ ખાઈ શકે. એટલે એવા મગ તાકાતવર છે. એના માટે અડધો 1 વાડકી મગ જેને ફણગાવી દીધા હતા, અને તમે ફણગાવાય કેવી રીતે એ માટે મારી ચેનલ લાઇબ્રેરીમાં વિડીયો જોઈ શકો છો. ઓનિયન, કોબી, કોથમીર, ટામેટાં, કાકડી, કેપ્સિકમ, બટાકો, તમે મનપસંદ બધા જ સેલાડ વેજીટેબલ લઈ શકો છો. અને મસાલા માટે છે સંચળ, મીઠું, ચાટ મસાલો, લીલા મરચાં, મરી પાવડર, લીંબુ. સૌથી પહેલાં આપણે મગને બોઇલ કરશું. એના માટે ગેસ કરીને કુકર મૂકશું. કુકરમાં થોડું પાણી મૂકશું, 1 ગ્લાસ જેટલું. અને આ મગ કાચા પણ લઈ શકો, પણ બોઇલ કરેલા ડાયજેસ્ટિવ સિસ્ટમમાં વધારે સારા, એટલે આ મગ આમાં મૂકી દઈશું. 1 ટીસ્પૂન મીઠું નાખો. થોડા રીતે હલાવો. ગેસની ફ્લેમ લો કરો. અને બટાકો પણ લેવાનો છે. બટાટું આપણે બાફવાનું છે બટેટું, એટલે એને આ રીતે 2 ટુકડા કરી અને એને બાફવા મૂકી દો, તો આ મગની સાથે જ સરસ બફાઈ જશે. અને કુકરને બંધ કરો. પ્રેશર નોઝરમાંથી વરાળ નીકળે એટલે તમારે સીટી ભરાવાની છે, અને આને 2 સીટી થવા દેવાની છે. બે વિસલ કુકરની વાગી અને ઠંડુ પણ પડી ગયું, બધી પ્રેશર નીકળી ગઈ. પહેલાં સીટી કાઢો. હંમેશા સેફ્ટી પોઈન્ટ ડાયરેક્ટ ઢાંકણું નહીં ખોલવાનું, પહેલાં સીટી કાઢો અને પછી કુકર ખોલો. જુઓ, મસ્ત ચડી ગયા છે ને આપણા મગ અને બટાકા. અને થોડું ઘણું પણ અંદર પાણી હોય ને, એટલે આને એક સ્ટ્રેનરમાં આ રીતે કાઢી લેવાનું. બટાકા છે એ પણ આમાં કાઢી લો. ઠંડુ થવા દો, પછી સમારીએ. આપણા મગ ઠંડા થઈ ગયા. બટાકાને પણ છોલી નાખો. સમારી નાખો. બટાકા પણ રેડી. મગને આમાં કાઢી. મગની ભેળ બનાવવા માટે ફણગાવેલા બોઇલ મગ મિક્સ કરો. તમને પસંદ હોય એટલા વેજીટેબલ્સ નાખવાના. લગભગ 1 કપ હતા ને ફણગાવેલા મગ, એમાં નાના અડધા કપના મેં વેજીટેબલ્સ લીધા છે. 1 કપ કેપ્સિકમ નાખો. કુકુંબર ઝીણી સમારીને એ નાખો. 1/2 કપ ઝીણા સમારેલા ટામેટા ઉપરથી નાખવાના છે, કદાચ નીચે પાણી ટામેટાનો રસો હોય. કોબી 1/2 કપ અને ઓનિયન. સારી રીતે એને મિક્સ કરો. બહુ હેલ્ધી. આમાં શાકભાજી છે ને એકદમ તમને બારીક કાપવાના, મગની સાઈઝ, મગ સાથે મિક્સ એન્ડ મેચ થાય એ રીતે. આ બટાકા આપણે જે ઝીણા સમાર્યા હતા એ પણ નાખી દો. હવે મસાલો થયું ને ચટપટું. મસાલામાં આપણે મગમાં તો મીઠું નાખ્યું જ હતું, એટલે હવે આમાં બીજું 1/2 ટીસ્પૂન મીઠું નાખો અને 1/2 ટીસ્પૂન સંચળ નાખવાનું. ચાટ મસાલો 1 ટીસ્પૂન,
મરી પાવડર 1 ટીસ્પૂન, મરચાં મેં 2 કાપીને ઝીણા સમાર્યા છે, તમને પસંદ હોય એટલે તમે નાખી શકો. રીતે મિક્સ કરો. કોથમીર બારીક સમારી ધોઈને બારીક સમારી લીધી હતી, એ પણ એડ કરો. એટલે લાસ્ટમાં લીંબુ. શું કોમ્બિનેશન છે, ડિલિશિયસ. પચરંગી, સ્પ્રાઉટેડ મગની પચરંગી ભેળ. બધા જ કલર આવી ગયા. હવે એને એક ડીશમાં કાઢો. તમને પસંદ હોય તો ઉપર ચાટ મસાલો, મરી પાવડર વધારે નાખી શકો છો, પણ લગભગ આ માપ બહુ પરફેક્ટ ટેસ્ટ છે. તમે બનાવજો. દરેક રેસીપીનો મારો પૂરો વિડીયો જોજો. મસાલા અને સામગ્રી બધાનું પરફેક્ટ માપ આપું છું. ડૉક્ટર સાહેબ જોશો આપણી સ્પ્રાઉટેડ મગની પચરંગી ભેળ. સ્પ્રાઉટેડ ફણગાવેલા મગની ગ્રીન લીફી વેજીટેબલની સ્વાદિષ્ટ ચટાકેદાર ભેળ. થેન્ક યુ ફોર વોચિંગ માય વિડીયોઝ. અને ચાલો કોમેન્ટમાં લખી નાખો તમને આ રેસિપીસ કેવી લાગી અને તમે કઈ રીતે બનાવો છો, મને પણ જાણવા મળે. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. નવી રેસિપી સાથે મિલતે હૈ બ્રેક કે બાદ.